ઓકે, તો ઉપરના વિડીયોની સાથે કન્ટિન્યુ કરતા તો થર્ડ પોઈન્ટ હતો એડમિશનની અંદર એડમિશન અંડર ઓથોરિટી ઓર ઓર્ડર. ઓકે, જે ઓથોરિટી દ્વારા જે ઓર્ડર કરવામાં આવે અને પછી એનું એડમિશન થાય છે વ્યક્તિનું. ઓકે, તો એના વિશે કીધું એમાં એની મેન્ટલી ઇલ પર્સન કેન બી એડમિટેડ એન્ડ ડિટેન્ડ એટ એ સાયકાટ્રિક હોસ્પિટલ ઓર સાયકાટ્રિક નર્સિંગ હોમ ઇન અકોર્ડન્સ વિથ ઇન ઓર્ડર પાસ બાય ધ કોર્ટ ઓફ લો or an approved authority. ઓકે, ફિગર નંબર 14.2. ઓકે, જે આપણે હમણાં થોડી વાર પહેલાં ડિસ્કસ કરી, બરાબર, તે એડમિશન અંડર ઓથોરિટી ઓર ધ ઓર્ડર. ઓકે, એના વિશે આપણે ડિસ્કસ કરી હતી. બરાબર, મેં હમણાં થોડી વાર પહેલાં જ કહી દીધું પિટિશન, એક્ઝામિનેશન, ડિટર્મિનેશન આગળના ઉપરના વિડીયોમાં જ મેં તમને કીધું. બરાબર, તો એ જ પ્રોસિજર છે એની અંદર. બરાબર, જે આપણે આની આગળનો જે પોઈન્ટ જોયો એડમિશન અંડર સ્પેશિયલ સર્કમસ્ટાન્સીસ ઇનવોલન્ટરી પેશન્ટ. ઓકે, તે પાછળ બોક્સમાં આપેલું છે, બોક્સ નંબર 14.2ની અંદર આપેલું છે કે જે એવા પેશન્ટ કે જે અનવિલિંગલી, જે પોતે અનેબલ છે કે પોતે પોતાની જાતે જે રિક્વેસ્ટ નથી કરી શકતા અથવા તો જે ટ્રીટમેન્ટ લઈ નથી શકતા, બરાબર, જે કેપેબલ નથી, તે એના રિલેટિવ્સ અથવા ફ્રેન્ડના એપ્લિકેશન દ્વારા એની અરજી દ્વારા તે મેડિકલ ઓફિસરની ઇન્ક્વાયરી વિથિન મેડિકલ ઓફિસરની હેલ્પથી તે એડમિટ થઈ શકે છે. ઓકે, જે 3 સ્ટેપ કીધા છે. જો પેશન્ટ અનવિલિંગલી હોય, તે અનેબલ હોય, તે પોતાની રીતે એડમિશન થવા માટે તેના રિલેટિવ્સ અથવા ફ્રેન્ડ છે તે મેડિકલ ઓફિસરને છે તે એપ્લિકેશન આપે છે, બરાબર, અને મેડિકલ ઓફિસર છે તે 24 કલાકની અંદર, બરાબર છે, તેની ઇન્ક્વાયરી કરે છે. અને જો મેડિકલ ઓફિસર છે, બરાબર છે, જો એ સેટિસ્ફાય હોય ફોર એડમિશન, તો એ ઇનવોલન્ટરી બેઝિસ ઉપર એ એડમિશન છે તે આપી શકે છે. બરાબર, આ સેકન્ડ પોઈન્ટ હતો. બરાબર, જે એડમિશન અંડર ધ સ્પેશિયલ સર્કમસ્ટાન્સીસ છે. બરાબર, આ એનો બોક્સ નંબર હતો, બોક્સ નંબર 14.2. હવે થર્ડ પોઈન્ટ આપણો છે, પાછા આવી જાય પેજ નંબર 345 ઉપર, એડમિશન અંડર ઓથોરિટી ઓર ધ ઓર્ડર. બરાબર, એની અંદર જો કોર્ટ છે, જે કોર્ટના ઓર્ડર દ્વારા અથવા તો એ મજિસ્ટ્રેટ દ્વારા ઓર્ડર કરવાથી જે એડમિશન થાય, જે પેશન્ટનું એડમિશન કરવામાં આવે, બરાબર છે, તેને એડમિશન અંડર ઓથોરિટી ઓર ઓર્ડર કહેવામાં આવે છે. બરાબર, જે કોર્ટના નિયમ પ્રમાણે, ઓકે, કોર્ટના ઓર્ડર પ્રમાણે છે તેને ઓર્ડર અને એડમિટ કરવામાં આવે છે. તો એના પણ ક્રાઇટેરિયા છે. ઓકે, એની પણ એક સિસ્ટમ છે તે કીધી છે. ઓકે, એન ઓર્ડર પાસ બાય ધ કોર્ટ ઓફ લો ઓર એન અપ્રુવડ ઓથોરિટી. બરાબર, જે ઓથોરિટી દ્વારા જો અપ્રૂવ કરવામાં આવે એ વ્યક્તિને, તો એનું એડમિશન થાય છે. બરાબર, જે ફિગર નંબર 14.2 નીચે આપણે થોડી વાર પહેલાં ડિસ્કસ કરી લીધી. બરાબર, એડવાન્સમાં ડિસ્કસ આપણે કરી લીધી છે. બરાબર, પિટિશન કરવામાં આવે છે જજ પાસે, પછી એ મેડિકલ ઓફિસર દ્વારા એનું એક્ઝામિનેશન કરવામાં આવે છે. ઓકે, જે એના પ્રોબ્લેમ છે એને ડિટર્મિનેશન કરવામાં આવે છે. પછી મેડિકલ એડમિનિસ્ટ્રેટર છે, બરાબર છે, તેની પાસે પાવર હોય છે રિલીઝ અને હોસ્પિટલાઇઝેશન, બંને એવા પોઈન્ટ કીધા છે. બરાબર, અને હોસ્પિટલાઇઝેશન માટેના 3 ક્રાઇટેરિયા છે, ઇમરજન્સી છે, શોર્ટ ટર્મ ડાયગ્નોસિસ, લોંગ ટર્મ ટ્રીટમેન્ટ. ઓકે, એ હોસ્પિટલાઇઝેશન એને કરી શકે છે. બરાબર, તો ઓથોરિટી અથવા તો કોર્ટના લોઝ પ્રમાણે, નિયમ પ્રમાણે એને એડમિટ છે તે કરવામાં આવે છે. તો આગળ જોઈએ, આગળ શું કહે છે? ધ ઓથોરિટી કેન પાસ એન ઓર્ડર ફોર રિસેપ્શન એન્ડ ડિટેન્શન મેનલી અંડર 4 ડિફરન્ટ કેટેગરી વિચ ઇન્ક્લુડ. બરાબર, આ જે ઓથોરિટી છે, બરાબર છે, જે ઓર્ડર પાસ કરે છે રિસેપ્શનને, અથવા તો રિસેપ્શન આપણે હોસ્પિટલ કહી શકીએ, બરાબર, અથવા તો એ હોસ્પિટલને એ ઓર્ડર પાસ કરે છે, જે મેનલી 4 ક્રાઇટેરિયાની અંદર એ વ્યક્તિ છે, પીપલ છે, તે ફૂલફિલ થતો હોવો જોઈએ. તો એ ઓથોરિટી છે તે આ રિસેપ્શનને એ ઓર્ડર કરે છે આ પેશન્ટને એડમિટ કરવા માટે. બરાબર, ધ ઓથોરિટી કેન પાસ એન ઓર્ડર ફોર રિસેપ્શન એન્ડ ડિટેન્શન મેનલી અંડર 4 ડિફરન્ટ કેટેગરી વિચ ઇન્ક્લુડ. બરાબર, જે 4 કેટેગરીઝની અંદર છે તે ઇન્ક્લુડ તેના નિયમ પ્રમાણે, ક્રાઇટેરિયા પ્રમાણે તે ફૂલફિલ થતા હોવા જોઈએ. તો એ ઓથોરિટી છે તે રિસેપ્શનને ઓર્ડર પાસ કરે છે અથવા તો કોર્ટ. બરાબર, તો આ 4 નિયમ ક્યાં છે? તો કે રિસેપ્શન ઓર્ડર ઓન એપ્લિકેશન, રિસેપ્શન ઓર્ડર ઓન પ્રોડક્શન ઓફ એ મેન્ટલી ઇલ પર્સન બિફોર એ મજિસ્ટ્રેટ, રિસેપ્શન ઓર્ડર આફ્ટર ઇન્ક્વેસ્ટ, એડમિશન એન્ડ ડિટેન્શન ઓફ એ મેન્ટલી ઇલ પ્રિઝનર. ઓકે, એના વિશે આપણે અંદર જોઈએ. પહેલું, રિસેપ્શન ઓર્ડર ઓન એપ્લિકેશન. ઓનલી એની અંદર શું કીધું છે? ઓકે, એપ્લિકેશન કીધું છે. રિસેપ્શન ઓર્ડર ઓન એપ્લિકેશન
only a relative, not other than husband, wife, guardian, or a friend can make out an application. Okay, એના રિલેટિવ્સ ઓકે જે બ્લડ રિલેટિવ્સ છે તે નોટ અધર દેન ધ હસબન્ડ, વાઇફ એન્ડ ગાર્ડિયન ઓર ફ્રેન્ડ કેન મેક આઉટ એન એપ્લિકેશન. એના રિલેટિવ્સ દ્વારા છે તે જો આ એપ્લિકેશન છે તે બનાવવામાં આવે. ફોર ધ એડમિશન ઓફ એ મેન્ટલી ઇલ પેશન્ટ, such an application should be made out to the magistrate in writing supported by the two medical certificates, one of them issued by the gazetted medical officer. ઓકે, જો એના ગાર્ડિયન દ્વારા રિલેટિવ્સ દ્વારા એ એપ્લિકેશન છે તે આપવામાં આવે, બરાબર, જે એના ક્લોઝ રિલેટિવ્સ હોય છે તે, બરાબર, એ એપ્લિકેશન આપવામાં આવે ફોર ધ એડમિશન ઓફ મેન્ટલી ઇલ પેશન્ટ, સચ એન એપ્લિકેશન શુડ બી મેડ આઉટ ટુ ધ મજિસ્ટ્રેટ ઇન રાઇટિંગ સપોર્ટેડ, બરાબર, એને મજિસ્ટ્રેટ હોય છે જે ઓકે જે જજ છે ઓકે એને એ રાઇટિંગ ફોર્મની અંદર એ એપ્લિકેશન છે તે આપવાની હોય છે, બરાબર. એની સાથે 2 મેડિકલ ઓફિસરના સર્ટિફિકેટ હોવા જોઈએ અને એમાંથી એક મેડિકલ ઓફિસર છે જે ગવર્મેન્ટ મેડિકલ ઓફિસર હોવો જોઈએ. ઓકે, જે ગવર્મેન્ટ દ્વારા સ્ટેટ અથવા તો સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા તે જે એની નોકરી છે તે કરતા હોય એ, બરાબર, એ ગવર્મેન્ટ ઓફિસર દ્વારા ગાઝેટેડ મેડિકલ ઓફિસર દ્વારાનું એક સર્ટિફિકેટ અને એક કોઈપણ મેડિકલ ઓફિસર, એમ 2 મેડિકલ સર્ટિફિકેટ હોવા જોઈએ, બરાબર. પછી however no person being minor or one who has not seen the mentally ill patient in the 14 days can make the such an application. ઓકે, કોઈ પણ જે છેલ્લા 14 દિવસની અંદર જો કોઈ એને માઇનોર એવા અથવા તો સિમ્ટમ્સ કોઈ ન દેખાણ હોય તો પણ એ વ્યક્તિઓ છે તે આ એપ્લિકેશન છે તે કરી શકે છે. The patient may now be admitted after the magistrate obtain consent from the medical officer in charge of the mental hospital. ઓકે, એના પછી જે મજિસ્ટ્રેટ છે એ મેજિસ્ટ્રેટ છે તે ઓર્ડર કરે છે, એડમિટેડ આફ્ટર ધ મજિસ્ટ્રેટ ઓબ્ટેન કન્સન્ટ ફ્રોમ ધ મેડિકલ ઓફિસર, જે મેજિસ્ટ્રેટ હોય છે તે મેડિકલ ઓફિસર પાસેથી કન્સલ્ટ લે છે, બરાબર, જે ખરેખર એને પૂછે છે ખરેખર એને એડમિટ કરવા પડે એવું છે કે નહીં. મેડિકલ ઓફિસર ઇન્ચાર્જ ઓફ ધ મેન્ટલ હોસ્પિટલ, જે મેન્ટલ હોસ્પિટલના જે ગવર્મેન્ટ મેડિકલ ઓફિસર હોય છે એની પાસેથી. ધ મેડિકલ ઓફિસર ઇન્ચાર્જ એક્સટેન્ડ ઇનપેશન્ટ ટ્રીટમેન્ટ ટુ મોર દેન 6 months બાય નેક્સ્ટ પેજ ઉપર પાછળની બાજુ મેડિકલ ઓફિસર એક્સટેન્ડ ઇનપેશન્ટ ટ્રીટમેન્ટ ટુ મોર દેન 6 months બાય મેકિંગ સચ એન એપ્લિકેશન ટુ ધ મજિસ્ટ્રેટ. ઓકે, એ મજિસ્ટ્રેટના એપ્લિકેશન બાદ એ મેડિકલ ઓફિસર છે તે 6 મહિના સુધીની મોર દેન 6 મહિના સુધીની એની ટ્રીટમેન્ટ છે તે લંબાવી શકે છે, 6 મહિના સુધી એ ટ્રીટમેન્ટ છે તે આપી શકે છે. ફરીથી પાછી એ કોઈ એપ્લિકેશન હોય છે કરવાની હોય છે તો 6 મહિના સુધીની આ ટ્રીટમેન્ટનું કીધું છે. તો આ રિસેપ્શન ઓન ઓર્ડરની અંદર આ ક્રાઇટેરિયા કીધા છે કે એના રિલેટિવ્સ હોય એપ્લિકેશન કરે, બરાબર છે, કોર્ટની અંદર, અને એની સાથે 2 મેડિકલ ઓફિસરના સર્ટિફિકેટ હોવા જરૂરી છે, જેમાંથી એક ગવર્મેન્ટ મેડિકલ ઓફિસર હોય અને પછી જે મેડિકલ ઓફિસર એના પછી જે મજિસ્ટ્રેટ છે જે મેડિકલ ઓફિસર પાસેથી કન્સલ્ટ લીધા પછી ઓર્ડર પાસ કરે છે હોસ્પિટલને, ઓકે, એડમિશન માટેનો. હવે નેક્સ્ટ છે રિસેપ્શન ઓર્ડર ઓન પ્રોડક્શન ઓફ એ મેન્ટલી ઇલ પર્સન બિફોર એ મજિસ્ટ્રેટ. રિસેપ્શન ઓર્ડર ઓન પ્રોડક્શન ઓફ મેન્ટલી ઇલ પર્સન બિફોર એ મજિસ્ટ્રેટ. મજિસ્ટ્રેટ પહેલાં એ રિસેપ્શન ઓર્ડર છે તે મેન્ટલી ઇલ જે પેશન્ટ છે એને માટે તે બનાવી શકે છે. તો એના માટે શું કીધું તો કે મેન્ટલી ઇલ પેશન્ટ એક્ઝિબિટિંગ વાયોલન્ટ બિહેવિયર ક્રિએટિંગ ઓબ્સ્સીન scene and dangerous to the society can be detained by the police officer and produced in court within 24 hours of the such detention, supported by 2 medical certificates, subsequent to which the magistrate issue as a reception order. Box number 14.4. ઓકે, તો આની અંદર સિમ્પલી એવું કીધું કે જો કોઈ એવો વ્યક્તિ હોય જે સોસાયટીની અંદર ડેન્જરસ હોય, જે ઓબ્સ્કિન જે બીજા માટે ડેન્જરસ હોય એવા વ્યક્તિ હોય છે, અને જો પોલીસ ઓફિસર છે એને પોલીસ ઓફિસર કોઈને પકડીને લાવે, બરાબર, અને જે 24 કલાકની અંદર કોર્ટની અંદર એને રજૂ કરે, બરાબર છે, અને એની સાથે 2 મેડિકલ સર્ટિફિકેટ 2 મેડિકલ ઓફિસરના સર્ટિફિકેટ સાથે તો મેજિસ્ટ્રેટ છે તે એ રિસેપ્શન ઓર્ડર એ એડમિશન ઓર્ડર છે તે આપી શકે. બોક્સ નંબર 14.14ની અંદર સામેની બાજુ બતાવેલું છે. મેન્ટલી ઇલ પેશન્ટ એક્ઝિબિટેડ વાયોલન્ટ બિહેવિયર રિટેન્ડ બાય ધ પોલીસ ઓફિસર, જે પોલીસ ઓફિસર દ્વારા જે પકડાયેલા હોય કે જે વાયોલન્ટ બિહેવિયર કરતા હોય એવા મેન્ટલી ઇલ પેશન્ટ,
પ્રોડ્યુસ ઇન ધ કોર્ટ વિથિન ધ 24 hours ઓફ ધ ડિટેન્શન. ઓકે, ડિટેન્શન માટે પ્રોડ્યુસ જે 24 કલાકની અંદર એને કોર્ટની અંદર એને હાજર કરવાનો હોય છે. એપ્લિકેશન ઇઝ સપોર્ટેડ બાય ધ 2 મેડિકલ ઓફિસર સર્ટિફિકેટ. ઓકે, એપ્લિકેશન સાથે 2 મેડિકલ ઓફિસરના સર્ટિફિકેટ હોવા જોઈએ. મજિસ્ટ્રેટ ઇસ્યુ રિસેપ્શન ઓર્ડર, અને મજિસ્ટ્રેટ છે તે પછી તે રિસેપ્શનને ઓર્ડર આપે છે. ઓકે, એડમિશન માટે. તો આ એનો બીજો ક્રાઇટેરિયા છે. એના પછી છે રિસેપ્શન ઓર્ડર આફ્ટર ઇન્ક્વેસ્ટ. A district court holding an inquisition regarding any person who is found to be mentally ill in the interest of such person may by order direct for admission and kept as an inpatient in a psychiatric hospital or psychiatric nursing home. Every such order may be varied from time to time or revoked by the district court. Box number 14.4. અને ઉપરનું જે ટેબલ છે એમાં કીધું છે inquest of mentally ill patient by the district court in the interest of such person district court direct for admission is made. Okay, box number 14.5 ની અંદર કીધું છે કે inquest of mentally ill patient by district court દ્વારા જો mentally ill patient છે એને inquest અથવા તો પૂછપરછ કરીને બરોબર તેની ખાતરી કરે છે district court direct in the interest of such person district court direct for admission. ઓકે, ડાયરેક્ટ એડમિશન માટે એની પૂછપરછ એ કોર્ટ જ કરે છે. ઓકે, એડમિશન ઇઝ મેડ. ઓકે, અને જો આ કોર્ટ છે તે ઓર્ડર કરે છે એના રિસેપ્શનને બરોબર, તો એડમિશન છે તે એ લોકો કરી શકે બરોબર, બાય ધ ડાયરેક્ટ ઓર્ડર ઓફ ધ કોર્ટ બાય ડિસ્ટ્રિક્ટ કોર્ટ. ઓકે, જે બોક્સ નંબર 14.5 ની અંદર કીધું છે. નેક્સ્ટ વન ઇઝ એડમિશન એન્ડ ડિટેન્શન ઓફ એ મેન્ટલી ઇલ પ્રિઝનર. A mentally ill prisoner may be admitted into a mental hospital on the order of the presiding officer or a court. ઓકે, જે પ્રિસાઇડિંગ ઓફિસર અથવા તો કોર્ટ દ્વારા જેને ઓર્ડર કરેલો હોય તે મેન્ટલી ઇલ પ્રિઝનરને એડમિટેડ છે તે કરવામાં આવે છે. ચેપ્ટર નંબર 5 બરાબર. આ ચેપ્ટર નંબર 4 ની અંદર ટાઈપ્સ ઓફ એડમિશન આવે છે. ટાઈપ્સ ઓફ એડમિશન ઇમ્પોર્ટન્ટ છે, ફરીથી રિવાઇઝ કરાવી દઉં. ટાઈપ્સ ઓફ એડમિશન ઓન વોલન્ટરી બેઝિસ. ઓકે, વોલન્ટરી બેઝિસ ઉપર જે વ્યક્તિ છે હિમસેલ્ફ છે મેન્ટલી ઇલ તે પોતે એડમિટ થવા માંગતા હોય તે એપ્લાય કરે છે મેડિકલ ઓફિસરને, તે વોલન્ટરી બેઝિસ ઉપર છે. એડમિશન અંડર ઓથોરિટી બરોબર છે, જે આપણે જોયું જે કોર્ટ અથવા જે કોર્ટના નિયમ પ્રમાણે કોર્ટ ઓર્ડર કરે છે. ઓકે, મેડિકલ ઓફિસરને એના પછી જે અને એના 4 ક્રાઇટેરિયા છે, 4 કેટેગરીઝ છે બરોબર છે. જો એ ફૂલફિલ થતી હોય તો કોર્ટ ઓર્ડર કરે છે મેડિકલ ઓફિસરને એ પેશન્ટને એડમિટ કરાવવા માટે બરોબર. જે એડમિશન અંડર ઓથોરિટી ઓર્ડરની અંદર આવે છે. એડમિશન અંડર સ્પેશિયલ સર્કમસ્ટન્સીસ, કે જે સ્પેશિયલ સર્કમસ્ટન્સીસની અંદર મતલબ કે જે પેશન્ટે પોતાની જાતે ટ્રીટમેન્ટ લઈ શકે એમ નથી તો તે પોતે અનવિલિંગ હોય છે તે ટ્રીટમેન્ટ લેવા માટે બરોબર, એડમિટ થવા માટે, તો તેના રિલેટિવ્સ છે તે એડમિશન છે તે કરાવી શકે છે મેડિકલ ઓફિસર પાસેથી. ઓકે, જે બોક્સ નંબર 14.1 ની અંદર, બોક્સ નંબર 14.2 ની અંદર પાછળની બાજુ આપેલું છે. તો મેઇનલી ટાઈપ્સ ઓફ એડમિશન 3 છે. ઓકે, એની અંદર પણ સબ ટાઈપ છે. તો આ ચેપ્ટર નંબર 4 ની અંદર આવે છે. હવે ચેપ્ટર નંબર 5. ચેપ્ટર નંબર 5 ની અંદર શું ક્રાઇટેરિયા છે તો એ જોઈએ. It deals mainly with the procedure to the followed for the discharge of mentally ill person from a mental hospital under the different circumstances. ઓકે, અત્યાર સુધી આપણે જોયું એ એડમિશન માટેના ક્રાઇટેરિયા હતા. ઓકે, એડમિશન અને બીજા ક્રાઇટેરિયા હતા. ચેપ્ટર નંબર 5 થી હવે એને ડિસ્ચાર્જની પ્રોસિજર અને ક્રાઇટેરિયા છે તે જોવાના છે મેન્ટલી ઇલ વ્યક્તિના. ઓકે, બોક્સ નંબર 14.3. Okay, application is made by the relative's friend to the magistrate. Application should be supported by the 2 medical officer. Magistrate obtain consent from the medical officer in charge of the mental hospital or nursing home. Admission under the reception order is made. Okay, ફિગર નંબર 14.3 ની અંદર એ કીધેલું છે. ડિસ્ચાર્જ પ્રોસિજરની અંદર વોલન્ટરી ડિસ્ચાર્જ છે, ડિસ્ચાર્જ અંડર ધ સ્પેશિયલ એડમિશન, ડિસ્ચાર્જ ઇન રિસ્પેક્ટ ઓફ એડમિશન ડ્યુ ટુ એન ઓર્ડર ઓન ઓથોરિટી ઇન ઓલ 5 ટાઈપ્સ. ઓકે, આ 5 ટાઈપ્સ છે તેમાં
આવી જવું તેના વિષયની અંદર કીધું છે. ડિસ્ચાર્જ પ્રોસિજરની અંદર ઇન ડિટેલ આપણે જોઈ લઈએ. ઓકે, ઉપર ફિગરની અંદર તો કીધું જ છે. ડિસ્ચાર્જ ઓફ પેશન્ટ એડમિટેડ ઓન વોલન્ટરી બેઝિસ. સૌથી પહેલું વોલન્ટરી બેઝિસ ઓફ medical officer in charge of psychiatric hospital nursing home on a recommendation from two medical practitioners preferably by psychiatrist can issue direction for discharge of the patient. ઓકે, મેડિકલ ઓફિસર ઇન્ચાર્જ છે ઓફ સાયકાટ્રિસ્ટ હોસ્પિટલ તેના રિકમેન્ડેશનથી અને મેડિકલ પ્રેક્ટિશનર છે જે સાયકાટ્રિસ્ટ હોય, બરાબર, જે પ્રિફરેબલી અથવા તો જે સાયકાટ્રિસ્ટ તરીકે તે મેડિકલ ઓફિસર હોય એવા ટુ મેડિકલ ઓફિસરના રિકમેન્ડેશનથી મેડિકલ ઓફિસર ઇન્ચાર્જ છે તે પેશન્ટને ડિસ્ચાર્જ છે તે આપી શકે છે. ઇસ્યુ ફોર ધ ડિસ્ચાર્જ ઓફ ધ પેશન્ટ. Discharge of a patient admitted under the special circumstances. A relative or friend may make an application to the medical officer for care and custody of the patient. The relatives are required to furnish a bond with or without the sureties, along with an undertaking that the mentally ill person shall be prevented from causing injury to self or other. ઓકે, સ્પેશિયલ સર્કમસ્ટાન્સીસની અંદર જો રિલેટિવ્સ અને ફ્રેન્ડ છે તે એપ્લિકેશન કરે એના મેડિકલ ઓફિસરને, ઓકે, કેર એન્ડ કસ્ટડી ઓફ ધ પેશન્ટ, ઓકે, એની કેર કરવામાં આવે અને એની કસ્ટડી લેવામાં આવે એ પેશન્ટને, ઓકે, અને અમુક ટાઈમ માટે એને ત્યાં હોસ્પિટલની અંદર રાખવામાં આવે. એટલે જો રિલેટિવ્સ દ્વારા એવી એપ્લિકેશન થયેલી હોય અને ધ રિલેટિવ્સ આર રિક્વાયર્ડ ટુ ફર્નિશ એ બોન્ડ વિથ or without the sureties, along with an undertaking that the mentally ill person shall be prevented from the causing injury to self or other. ઓકે, અને બીજી રીતે જો એ ડિસ્ચાર્જ પેશન્ટને કરવા માંગતા હોય તો એને સ્યોરિટીઝ આપે વિથ ઓર વિથઆઉટ ધ સ્યોરિટીઝ, બરાબર, એક પ્રકારનો બોન્ડ આપવાનો હોય છે અને બરાબર ખાતરી એને આપવાની હોય છે. અલોંગ વિથ એન અન્ડરટેકિંગ દેટ ધ મેન્ટલી ઇલ પર્સન શેલ બી પ્રિવેન્ટેડ, બરાબર, અને જે મેન્ટલી ઇલ પર્સન હોય છે, બરાબર, તેને પોતાની ઇન્જરી અને બીજાને જો ઇન્જરી કરતા હોય તો એને પ્રિવેન્ટ કરે, બરાબર, તેનાથી એને પ્રિવેન્ટ કરે, બરાબર, કોઈને ઇન્જરી ના કરે અથવા તો પોતાની જાતે ઇન્જરી ના કરે એવી એને ખાતરી આપે ને રિલેટિવ્સ અને ફ્રેન્ડ, તો એને ડિસ્ચાર્જ છે તે આપે છે. ઓકે, ડિસ્ચાર્જ. નેક્સ્ટ વન ઇઝ અ ડિસ્ચાર્જ ઓફ એ પેશન્ટ એડમિટેડ ઓન રિસેપ્શન ઓર્ડર. An application who feels that the patient has recovered from illness may make application for discharge to the magistrate. ઓકે, આ એપ્લિકેશનની અંદર જો પેશન્ટ છે તે રિકવર થઈ ગયું હોય, ઇલનેસથી તે પૂરી રીતે રિકવર થઈ ગયું હોય તો તે એપ્લિકેશન છે તે મજિસ્ટ્રેટને મોકલવામાં આવે છે રિસેપ્શન દ્વારા. ઓકે, એ સર્ટિફિકેટ શુડ accompany such as an application from medical officer in charge of the psychiatrist hospital in nursing home. If the magistrate deems fit, he may issue an order for discharge. ઓકે, અને તે એપ્લિકેશન છે તે સાયકાટ્રિક હોસ્પિટલના મેડિકલ ઓફિસર્સ ઇન્ચાર્જ છે તે મોકલે છે મજિસ્ટ્રેટને. જો મજિસ્ટ્રેટ છે તે એ ક્રાઇટેરિયા ફૂલફિલ કરે તો એ ઓર્ડર છે, ડિસ્ચાર્જ માટેનો ઓર્ડર છે તે મજિસ્ટ્રેટ છે તે આપી શકે છે. ઓકે, ફિગર નંબર 14.4ની અંદર એ સિમ્પલ કીધું છે. સ્ટેપ એપ્લિકેશન બનાવવામાં આવે છે. મેડિકલ ઓફિસર ઇન્ચાર્જ ઓફ ધ મેડિકલ ઓફિસર એન્ડ મજિસ્ટ્રેટ ઇસ્યુ એન ઓર્ડર ઇફ પેશન્ટ ઇઝ ફિટ ફોર ડિસ્ચાર્જ, બરાબર, જો એ પેશન્ટ છે તે ડિસ્ચાર્જ થવા માટે એ કેપેબલ હોય, બરાબર, તો એ મજિસ્ટ્રેટ છે તે ઓર્ડર આપી શકે છે ડિસ્ચાર્જ માટે, એવું કીધું. હવે એના પછી છે ડિસ્ચાર્જ ઓફ પેશન્ટ એડમિટેડ બાય પોલીસ. ડિસ્ચાર્જ ઓફ પેશન્ટ એડમિટેડ બાય એ પોલીસ, જે પોલીસ દ્વારા એડમિટેડ કરવામાં આવ્યા હોય એના માટેનું ડિસ્ચાર્જના નિયમો. તો કે ઇન કેસ વેર ધ પોલીસ ડિટેન ધ મેન્ટલી ઇલ ઇન્ડિવિજ્યુઅલ ઇન હોસ્પિટલ, હી મે બી ડિસ્ચાર્જ આફ્ટર ધ ફેમિલી મેમ્બર્સ એગ્રી ઇન રાઇટન ટુ ટેક પ્રોપર કેર and the medical officer in charge opinion that he is fit to be discharged. બરાબર, તો આની અંદર પણ એવું કીધું કે he may be discharged after the family member agree in writing to take proper care and the medical officer in the change opinions that he is fit to the discharge. ઓકે, આની અંદર જે મેન્ટલી ઇલ વ્યક્તિને જે ઇન્ડિવિજ્યુઅલ છે હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યું હોય પોલીસ દ્વારા, બરાબર, અને એને જો ડિસ્ચાર્જ કરવામાં આવે તો એ ફેમિલી મેમ્બર્સની રાઇટ એન્ડ કન્સલ્ટ લેવામાં આવે છે. એગ્રી ઇન રાઇટ એન્ડ ટુ ધ ટેક પ્રોપર કેર, જો એ પોતાની એની પ્રોપર કેર કરશે ફેમિલી મેમ્બર છે
and the medical officer in the charge opine that he is fit to discharge. ઓકે, અને મેડિકલ ઓફિસર્સ ની કન્સલ્ટ દ્વારા એને ડિસ્ચાર્જ કરવામાં આવે છે. આમાં ફેમિલી પાસેથી રાઇટ એન્ડ ફોર્મની અંદર એને કન્સલ્ટ લેવામાં આવે છે હોસ્પિટલ દ્વારા. હવે એના પછી છે ડિસ્ચાર્જ ઓફ મેન્ટલી ઇલ પ્રિઝનર. The hospital authorities have to report every 6 months about the person's state of mind to the authority which had ordered retention. As soon as they find that the person is fit to stand the trial, they have to inform the same to the authority concerned. The person is then handed over to a prison officer for a further legal action. મેન્ટલ ઇલ પ્રિઝનર છે જે એવા વ્યક્તિઓ છે કે જેને કાંઈ એવું કંઈક કામ કરેલું હોય, ગુનાખોરી કરેલું હોય, એના માટેનું કીધું છે. ઓકે, તો આની અંદર પ્રિઝનર છે એની વાત કરેલી છે, અથવા તો જેને ગુના કરેલા હોય, અથવા તો કોણ, તો કે કેદી. ઓકે, કે જે કેદી હોય છે હોસ્પિટલમાં, જે કેદી હોય છે એના માટેનું ડિસ્ચાર્જ ક્રાઇટેરિયા કીધા છે. ઓકે, જે હોસ્પિટલની ઓથોરિટીઝ દ્વારા have reported every 6 months about the person's state of mind of the authority. બરોબર, જે દરેક 6 મંથનો રિપોર્ટ છે તે પ્રોવાઈડ કરવાનો હોય છે હોસ્પિટલ ઓથોરિટીને. બરોબર, એનું સ્ટેટ ઓફ માઇન્ડ લેવલ કેટલું હતું. ધ ઓથોરિટી વિચ હેઝ ઓર્ડર્ડ detention as soon as they find that the person is fit to stand the trial. ઓકે, જે બરાબર, as soon as they find out the person is fit to stand the trial. ઓકે, જે જોવે છે કે આ વ્યક્તિ છે એને ટ્રાયલ અથવા તો ટ્રાયલ મીન્સ કે અમુક ટાઈમ માટે બરાબર છે તેને ડિસ્ચાર્જ છે તે કરી શકાય છે. ઓકે, જે જામીન ઉપર એને ડિસ્ચાર્જ છે તે કરે છે બરાબર એ પર્સન, એ વ્યક્તિને. they have to inform the same to the authority concerned. બરાબર, અને સેમ ઓથોરિટી કન્સર્ન છે સામેની બાજુ જે પોલીસ હોય છે, પોલીસ ઓફિસર, એની પાસેથી લેવામાં આવે છે. ધ પર્સન ઇઝ ધેન હેન્ડેડ ઓવર ધ પ્રિઝનર ઓફિસર. ઓકે, જે પ્રિઝનર ઓફિસર એ પોલીસ ઓફિસર અથવા તો બરાબર જે જેલના જે વડા હોય છે, બરાબર ઓફિસર હોય છે, એને પ્રિઝનર ઓફિસર કહેવાય છે. એને હેન્ડેડ ઓવર કરવામાં આવે છે, એને સોંપવામાં આવે છે ફોર ધ ફર્ધર લીગલ એક્શન. બરાબર, અને એ ફર્ધર લીગલ એક્શન છે એ લોકો કરે છે. ત્યાં સુધી હોસ્પિટલની એ જવાબદારી હોય છે. ઓકે, એની ઓથોરિટીઝને 6 મંથ સુધીના એના જે રિપોર્ટ છે તે રજૂ કરવાના હોય છે. એના પછી છે લીવ ઓફ એબ્સેન્સ. Leave of absence means when mentally ill patients are detained in a hospital, they may be given time-limited leave to leave the hospital with permission to visit family members on application by relatives or other to the medical officer in charge and a bond duly signed stating that the patient will be taken proper care of any prevented from injury self and other. Leave of absence may be granted for a period of maximum 60 days. It is a step toward community treatment, enable the patient to retain or obtain skill which will be necessary once the patient is discharged. It is in consortium within the modern trend that the mental illness is curable and does not need the hospitalization for a long period. ઓકે, આમાં પેશન્ટની લીવ માટેના ક્રાઇટેરિયા કીધા છે. લીવ ઓફ એબ્સન્સ સેક્શન 14(5) ની અંદર. તો એની અંદર શું કીધું, તો કે લીવ ઓફ એબ્સન્સ મીન્સ જે મેન્ટલી ઇલ પેશન્ટ હોય છે, જે હોસ્પિટલની અંદર ડિટેન હોય છે, જે હોસ્પિટલની અંદર એડમિટ હોય છે, એવા પેશન્ટને દે મે બી ગિવન ટાઈમ લિમિટેડ લીવ, અને એને ટાઈમ લિમિટેડ લીવ છે, એને રજા છે તે આપવામાં આવે છે. ટુ લીવ ધ હોસ્પિટલ વિથ ધ પરમિશન ટુ વિઝિટ ફેમિલી મેમ્બર્સ. ઓકે, અને જે વિઝિટ ફેમિલી મેમ્બર્સ છે તેને ટાઈમ લિમિટેડ છે તે લીવ છે તે આપવામાં આવે છે. ઓન એપ્લિકેશન બાય રિલેટિવ્સ ઓર ધ અધર ઓફ ધ મેડિકલ ઓફિસર ઓર ટુ ધ મેડિકલ ઓફિસર ઇન ચાર્જ and a bond duly signed stating that the patient will be taken proper care of and prevented from injury self and other. ઓકે, અને એના રિલેટિવ્સ દ્વારા છે તે એપ્લિકેશન મેડિકલ ઓફિસર ઇન્ચાર્જ હોય છે એને આપવાની હોય છે. ડ્યુલી સાઇન સ્ટેટિંગ કરવાનું હોય છે. બરાબર, બોન્ડ એક કન્સન્ટ છે તે લેવાની હોય છે.
ઓકે, સોરી, દેવાની હોય છે એ રિલેટિવ્સને, કે તે પેશન્ટને જે લઈ જાય છે તેની પ્રોપર કેર કરશે, પ્રોપર અને બીજાથી અને એ પોતાની જાતને ઇન્જરી ના કરે એનાથી એને પ્રિવેન્ટ કરશે, બરાબર. એવી કન્સલ્ટ છે તે ડ્યુલી સાઇન કરીને મેડિકલ ઓફિસરને એપ્લિકેશન છે તે આપવાની હોય છે. ઓકે, એના પછી છે જે એ મેક્સિમમ લીવ છે, બરાબર. લીવ એબ્સન્સની અંદર જે મેન્ટલી ઇલ વ્યક્તિ છે અને મેક્સિમમ લીવ છે તે 60 દિવસ સુધીની ગ્રાન્ટેડ હોય છે, તે મળી શકે છે, બરાબર. 2 મહિના 2 મંથની લીવ છે તે આપી શકે છે. It is a step toward community treatment enable the patient to retain or obtain skill which will be necessary once the patient is discharged. ઓકે, એક આ નેક્સ્ટ સ્ટેપ કહી શકાય કે જે પેશન્ટને જે આ લીવ આપે છે, ઓકે, કમ્યુનિટી એના લોકો સાથે, ફેમિલી મેમ્બર્સ સાથે એને રહેવા માટે આપે છે 2 મહિના માટે, તે એવું કહે છે કે જે કમ્યુનિટી ટ્રીટમેન્ટ છે તે મળે છે. પેશન્ટ એ પોતાની એની જે સ્કિલ છે તે ફરીથી પાછી લાવે છે, લોકો સાથે હળી મળીને, ઓકે, એની જે સ્કિલ છે, આવડત છે તે મેળવે છે કમ્યુનિટી અંદર, એના ઘરે, એના ઘરના સભ્યો સાથે હળી મળીને, બરાબર. એના માટે પણ એ ફાયદાકારક છે કે જ્યારે તે ડિસ્ચાર્જ થશે હોસ્પિટલમાંથી ત્યારે એ સ્કિલ છે એ બરાબર ત્યારે એને હેલ્પફુલ થશે. It is an consonance with the modern trend that the mental illness is curable and does not need the hospitalization for long period. ઓકે, અને એક આ ન્યૂ ટ્રેન્ડ્સ તરીકે પણ તે આવે છે, કારણ કે જો કમ્યુનિટીઝની અંદર અથવા તો એ વ્યક્તિને ફેમિલી સાથે રાખવામાં આવે જો અને એમાં સ્કિલ્સ અને અને જો એની ડિસીઝથી ક્યોર થઈ શકે તો એને લોંગ ટાઈમ માટે ટ્રીટમેન્ટની જરૂર ના રહે, બરાબર. એવું આની અંદર કીધું છે, ક્યોરેબલ છે એન્ડ ડઝ નોટ નીડ હોસ્પિટલાઇઝેશન ફોર લોંગ પીરિયડ, અને તે થઈ શકેલા ઓછા પીરિયડ માટે ટ્રીટમેન્ટ લઈને તે ત્યાંથી ડિસ્ચાર્જ છે તે થઈ શકે છે. તો આ લીવ ઓફ એબ્સન્સ છે. ઓકે, એમાં અહીંયા સુધી જ ફોટો છે, પાછળની બાજુ 2 લીટી છે. 6થું ચેપ્ટર છે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સ્ટાર્ટ કરશું. 5 ચેપ્ટર છે તો આ 2 વિડીયોની અંદર આપણે જોઈએ. આગળ આપણે 6થા ચેપ્ટરથી કન્ટિન્યુ કરશું.